નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર બાઇનરી વેલ્યુમાંથી ઓક્ટેલની અંદર કઈ રીતના વેલ્યુ છે એ કન્વર્ટ કરવી એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું. હવે બાઇનરીનો મેં તમને જેમ પહેલા વિડીયોની અંદર ઓવરવ્યૂ આપ્યો, બાઇનરી, ઓક્ટેલ, ડેસિમલ, હેક્સાડેસિમલ એનો બેઝ. તો કે બાઇનરીનો બેઝ છે એ 2 હોય, જ્યારે ઓક્ટેલનો બેઝ છે એ હશે તમારો 8. બાઇનરી થી ઓક્ટેલની અંદર તમારે કન્વર્ટ થવું હોય, વેલ્યુ કોઈ કન્વર્ટ કરવું તો એનું ટેબલ આવે છે. એ ટેબલ યાદ રાખવું સાવ એકદમ સરળ છે, જેની મદદથી તમે બાઇનરીની વેલ્યુને તમે ઇઝીલી ઓક્ટેલની અંદર કન્વર્ટ કરી શકો. પહેલા તો ઓક્ટેલની અંદર કેટલા સિમ્બોલો, મેં તમને પહેલા કીધું હતું કે 0 થી લઈ અને 7 સુધીના સિમ્બોલ છે એની અંદર આવે. એટલે તમારે 0 થી લઈ અને 7 સુધી વેલ્યુ છે એ તમારે લખી નાખવાની ઓક્ટેલની અંદર. 0 1 2 3 4 5 6 ને 7. બરોબર, આ તમારે આ રીતના હવે સેમ એઝ ઇટ ઇઝ બાઇનરીની અંદર શું કરવાનું કે આ વસ્તુ મારે બાઇનરીમાં કન્વર્ટ કરવી છે. તો સાવ સિમ્પલ છે. બરોબર, આ મારું બાઇનરી 0 1 0 1 0 1 0 1. બરોબર, આ પહેલું સ્ટેપ થયું. 0 1 0 1 0 1 0 1 ની જોડી બનાવી અને મૂકી દેવાની આ રીતની. પછી એ જ રીતના ડબલ કરી દેવાની. પહેલા ડબલ 0, પછી ડબલ 1, ડબલ 0, ડબલ 1. બરોબર, આ પૂરું થઈ ગયું. પછી એ જ રીતના 2 ના ડબલ કરવાના. એટલે 2 ના ડબલ કેટલા થાય? 4. 1 2 3 4. બરોબર, આ 4 0 આવી ગયા. 1 1 1 અને 1. બરોબર, આ તમારું ટેબલ છે એ થઈ ગયું આખું રેડી. બાઇનરીમાંથી ઓક્ટેલની અંદર કન્વર્ટ કરવા માટે આ ટેબલ છે એ યાદ રાખવું જરૂરી છે. 0 1 0 1 0 0 1 1 4 0 ને 4 1. હવે તમને બાઇનરીની અંદર કોઈ પણ વેલ્યુ છે એ તમને આપી હોય તો તમારે આ ટેબલ છે એ ફોલો કરવાનું. એની મદદથી આ વેલ્યુ છે એ તમારે ફાઇન્ડ કરવાની. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ 0 0 1 1 0 0 1 1 0. આ રીતની કોઈ વેલ્યુ આપીને તમને દાખલાની અંદર કીધું છે કે આ બાઇનરી વેલ્યુને તમે ઓક્ટેલની અંદર કન્વર્ટ કરો. તો પહેલા સ્ટેપની અંદર તમારે બધી વેલ્યુના 3 ભાગ કરી દેવાના. બરોબર, પહેલા આવે છે 0 0 1 1 0 0 1 1 0. બરોબર, પછી તમારે આ ટેબલ જોવાનું. બરોબર, આમાં તમારે ચેક કરવાનું 0 0 1 ક્યાં આપેલું છે. જુઓ 0 0 1 આપેલું છે અહીંયા, તો અહીંયા લખી નાખવાનું 1. 1 0 0 તો કે 1 0 આપ્યું છે 4 ની અંદર. 1 1 0 તો કે આપ્યું છે 6 ની અંદર. અહીંયા આન્સર તમે લખો તો આવે તમારો 146. કેમાં? ઓક્ટેલની અંદર. અને લાસ્ટમાં તમારે આ રીતનું કાઉન્ટ્સ કરી અને એનો બેઝ કેટલો છે 8, અહીંયા આ રીતના 8 છે એ લખી નાખવાનો. આ આન્સર છે એ તમને મળી ગયો બાઇનરીમાંથી ઓક્ટેલની અંદર. હવે એ થોડુંક એક્ઝામ્પલ છે એ થોડુંક એને ટ્રિકી કરીએ. માની લો કે આ તો એક્ઝામ્પલ આપણે સિમ્પલ જોયું, ભાઈ વેલ્યુ છે આમાંથી ગોતવાની છે. 3 ની વેલ્યુ આપી દીધી હોય. ચાલો, પણ તમને આ રીતની કોઈ વેલ્યુ આપી દીધી હોય, બરોબર, આમાં હાલો આ 3 કાઢી નાખીએ, આ 3 કાઢી નાખીએ, તો પાછળ 2 0 આવે છે. તો તમારે કઈ રીતનું શું કરવું? બરોબર, પહેલા જેના 3 ના ભાગ પડે જેના 3 ના ભાગ કરી નાખીએ. 1 1 0 0 0 1. પાછળ વધ્યા 2 0. બરોબર છે, તો એને 3 માં તમારે હાંધામેળ કરવો હોય તો અહીંયા એક 0 એક્સ્ટ્રા એડ કરી દેવાનો. બરોબર, હવે આનો આન્સર ગોતી. 110 કેમ આવે છે? 6 ની અંદર. 0 0 1 તો કે 1 ની અંદર. ને 0 0 તો કે 0 ની અંદર. તો આ તમારો આન્સર આવ્યો 610 ઓક્ટેલની અંદર. હવે ઇન કેસ અહીંયા ડબલ 1 આપ્યા હોય, ચાલો આપણે ચેન્જ કરીએ. 1 1 આપ્યા છે, અહીંયા આપણે કરી નાખીએ 1 1.
બરોબર છે, તો ખાલી સિમ્પલ જ છે, એ 0 તમારે એડ કરી દેવાના. બરોબર, ચેક કરવાનું 110 કેમ આવે છે, તો કે 6 ની અંદર. તો આન્સર આવી ગયો તમારો 616. બરોબર, ખાલી એક વેલ્યુ આપી હોય તો 00 મૂકી દે. 00 100 કેમ આવે 4 ની અંદર, તો તમારો આન્સર છે એ ચેન્જ થઈ જાય. બરોબર છે, આ રીતના તમારે બાઇનરી થી ઓક્ટેલ ની અંદર કન્વર્ટ કરવો હોય તો આ રીતના મેથડ છે એ ફોલો કરવાની છે. ટેબલ છે એમાં મેઇન છે. જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કાંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.